નમસ્કાર, વેલકમ ટુ વામજા એજ્યુકેશન. આજના વિડીયોમાં આજના લેક્ચરમાં આજના ટોપિકમાં આપણે ધોરણ 9 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 12 છે હેરોનનું સૂત્ર તેમની શરૂઆત કરવાના છીએ. આ ચેપ્ટરનો લેક્ચર 1 છે થિયરી. આજે આપણે આની બહુ ઓછી થિયરી છે તે થિયરી જોશું, કોન્સેપ્ટ સમજશું, હેરોનનું સૂત્ર શું છે, શું કામ આવ્યું, કોને આપ્યું, આ તમામ વસ્તુ આપણે આજના આ લેક્ચરમાં સમજીએ. તો મિત્રો, આપણને ખ્યાલ છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર કયું? ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આવું આપણે સૂત્ર અગાઉના ધોરણોમાં ભણી ગયા છીએ. સૂત્ર સમજીએ. 1/2 એટલે કે 1/2, પાયો એટલે કે આ એક ત્રિકોણ છે, આ નીચેનો જે ભાગ હોય તેમને પાયો કહેવામાં આવે, પાયો ગુણ્યા વેધ એટલે શું? તો કે ત્રિકોણનું આ એક શિરોબિંદુ છે, આ શિરોબિંદુની સામેની બાજુ છે, તો ત્રિકોણના શિરોબિંદુથી લઈ અને તેમની સામેની બાજુ સુધી એક રેખાખંડ દોરવામાં આવે અને જે આ સામેની બાજુને કાટ ખૂણે છેદે, એટલે કે આ જે લીટો છે અને આ જે વેધ છે તે પાયો છે તે બંને કાટ ખૂણે છેદે, એટલે કે 90 અંશનો ખૂણો બનાવે, તો આ આને તેમનો વેધ કહેવામાં આવે છે. હવે આ ત્રિકોણનું ક્ષેત્રફળ ગોતવું હોય તો 1/2 ગુણ્યા પાયો એટલે કે આ લીટી ગુણ્યા વેધ એટલે કે આ જે ભાગ છે તે વેધ. આ હતું ત્રિકોણનું સૂત્ર. પણ ઘણા ત્રિકોણમાં આ વેધ આપેલો ન હોય તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન છે તે હેરોનભાઈએ કર્યું અને એક નવું સૂત્ર શોધ્યું જેમનું નામ છે હેરોનનું સૂત્ર. એ સૂત્રની અંદરથી આ વેધ આપેલો ન હોય તેમ છતાંય આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ. ટૂંકમાં એ સૂત્ર છે એ ત્રિકોણના ક્ષેત્રફળ શોધવા માટેનું જ સૂત્ર છે. પણ એનો ઉપયોગ ક્યારે કરીએ આપણે? તો કે જ્યારે વેધ આપેલો ન હોય, વેધનું માપ આપણને ખ્યાલ ન હોય, ત્યારે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે હેરોનના સૂત્રનો યુઝ કરીએ. તો જોઈએ હેરોનનું સૂત્ર. તો કે દાખલા તરીકે આ ત્રિકોણ છે, ત્રિકોણની આ બાજુને હું એ નામ આપી દઉં છું, નીચેની બાજુને બી નામ આપી દીધું અને આ સાઈડની બાજુને સી નામ આપી દીધું. ઓકે, હેરોનનું સૂત્ર ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળની અંદર s કૌંસમાં s માઇનસ a, s માઇનસ b, s માઇનસ c. આ થયું હેરોનનું સૂત્ર અને બહુ સહેલું સૂત્ર છે, તમને 100% યાદ રહી જશે. આગળ દાખલા ગણશું તેમાં. જુઓ શું છે તો કે s કૌંસમાં s માઇનસ a, બીજા કૌંસમાં s માઇનસ b ને ત્રીજા કૌંસમાં s માઇનસ c, અને આ બધી જ વસ્તુ વર્ગમૂળની અંદર છે. તો a એટલે શું થયું તો કે આ બાજુ, b એટલે શું થયું તો કે આ બાજુ, c એટલે શું થયું આ બાજુ. ઓકે, પરંતુ આમાં આ s છે, s એટલે શું થાય તો લખશું આપણે કે જ્યાં s બરાબર અર્ધ પરિમિતિ. હવે પરિમિતિ એટલે શું તો કે પરિમિતિ એટલે કે આ જે બોર્ડર લાઈન હોય તેને પરિમિતિ કહેવાય. બરોબર, તો આ ત્રિકોણની પરિમિતિ એટલે શું તો કે આ બાજુ વધતા આ બાજુ વધતા આ બાજુ. બરોબર, તો ત્રિકોણની પરિમિતિનું હું સૂત્ર પહેલા લખું તો શું થશે? આ બાજુ એટલે a, વધતા આ બાજુ એટલે b, વધતા આ બાજુ એટલે કે c, એટલે a વધતા b વધતા c. પરંતુ અહીંયા પરિમિતિ નથી, અર્ધ પરિમિતિ છે. અર્ધ એટલે કે અડધું, અડધી પરિમિતિ એટલે કે આને આપણે 2 સાથે ભાંગી દઈએ તો આનું અડધું મળી જાય તો કે હા, એટલે છેદમાં 2. તો આ સૂત્ર થયું s નું, એટલે કે અર્ધ પરિમિતિ. આ જ્યાં તમને s દેખાય છે એનો અર્થ થશે કે આ ત્રણેય બાજુનો સરવાળો ભાંગ્યા 2. હવે આ a, b ને c શું છે તો કે આ a, b અને c છે તે બાજુઓ છે, તો તે વસ્તુ પણ આપણે નોટ ડાઉન કરી લઈએ. a, b અને c એ ત્રિકોણની બાજુઓના માપ છે. તો આ સૂત્ર થયું હેરોનનું સૂત્ર. આ જે હેરોનનું સૂત્ર છે તેના આધારિત આપણે એક ટ્રાયલ માટેનો રેન્ડમ રકમ લઈ અને એક દાખલો કરીએ. દાખલા તરીકે અહીંયા એક ત્રિકોણ છે, એમાં આ બાજુનું માપ 10 છે, આ બાજુનું માપ 20 છે અને આ બાજુનું માપ 30 છે. તો હેરોનનું સૂત્ર શું હતું આપણું? અને આ ત્રિકોણ શોધવા માટેનું હેરોનનું સૂત્ર શું? ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર વર્ગમૂળમાં s કૌંસમાં s માઇનસ a, s માઇનસ b, s માઇનસ c. આ શું થયું તો કે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટેનું હેરોનનું સૂત્ર. તો આમાં s ની કિંમત આપણે શોધવી પડે. તો s બરાબર આપણે જોયું હતું કે આ ત્રણેય બાજુના માપનો સરવાળો ભાંગ્યા 2 એટલે કે 10 વધતા 20 વધતા 30 ભાંગ્યા 2. 30 વધતા 20 40 50 વધતા 10 એટલે કે 60
60 ભાગ્યા 2, 60 ભાગ્યા 2 કરો તો કેટલા થાય? તો કે 30 2 60 બરાબર 30, એટલે કે s ની કિંમત શું મળી? 30. હવે આ સૂત્રમાં આપણે આ 10, 20 અને 30 ABC ની કિંમત છે તે મૂકી દઈ. જોજો અહીંયા જ લખી લઉં, આ A ની કિંમત છે, જ્યારે આ B ની કિંમત છે અને આ C ની કિંમત છે. આવી રીતના મેં લીધા. તમે આમ પણ કરી શકો, આ A, આ B અને આ C, આવી રીતના પણ તમે લઈ શકો છો. વર્ગમૂળમાં S છે ત્યાં હું લખીશ 30, કૌંસમાં S માઇનસ A, S એટલે કે 30 માઇનસ એટલે કે માઇનસ એની કિંમત છે 10, એટલે લખી 10. S માઇનસ B એટલે કે 30 માઇનસ 20, S માઇનસ C એટલે કે 30 માઇનસ 30. હવે આમાં એક વસ્તુનું ધ્યાન દેજો કે આપણે જે માપ લીધા છે એ એકદમ રેન્ડમલી છે. જોકે આવા કોઈ માપનો ત્રિકોણ હોય જ ન શકે, બરોબર. આપણે રેન્ડમલી કોઈ પણ માપ લીધા છે એટલે તેમનું ક્ષેત્રફળ છે તે કદાચ ખોટું પણ આવી શકશે. શું કામ? તો કે આ જે માપ લીધા છે તે આપણે રેન્ડમલી લીધા છે, પરંતુ ટેક્સ્ટબુકની રકમમાં રેન્ડમલી માપ નહીં હોય. વ્યવસ્થિત દાખલો એ લોકોએ કરેલો હશે ને રકમ બનાવેલી હશે. તો જોઈએ આનું, તો કે અહીંયા 30 એમનેમ, 30 માંથી 10 જશે તો 20, 30 માંથી 20 જશે તો 10. જો અહીંયા 30 માંથી 30 જાય તો 0, અને 0 આ બધાને ગુણે એટલે જવાબ આવશે 0. પરંતુ આ વસ્તુ શક્ય નથી, આવી કોઈ રકમ હશે નહીં. અહીંયા 0 થતો હશે નહીં, એટલે એ વસ્તુનું ધ્યાન રાખજો. આનું સાદું રૂપ આપશું, જે કંઈ જવાબ આવશે તે થશે ત્રિકોણનું ક્ષેત્રફળ. પરંતુ અહીંયા આપણો જવાબ થશે 0, કારણ કે 30 માંથી 30 બાદ કરો તો શું આવે? તો કે 0 આવે. એટલા માટે જ હું કહું છું કે અહીંયા આપણે આ રેન્ડમલી વસ્તુ લીધી છે એટલે જવાબ 0 આવ્યો. બાકી ખરેખર તમારે ત્રિકોણનું ક્ષેત્રફળ ક્યારેય 0 આવશે નહીં. તો આ રીતના આપણે દાખલા ગણશું. સહેલું ચેપ્ટર છે, થોડાક દાખલા લાંબા થશે, પણ આપણે ગભરાવાનું નથી. જેમ પ્રેક્ટિસ કરશું તેમ આવડી જશે, બહુ કંઈ અઘરું નથી. ઓકે, તો આજના વિડીયોમાં હું આટલું જ રાખું છું. આશા રાખું છું કે તમે આ ચેપ્ટરની સરસ મજાની થિયરી સમજી ગયા છો. હવે વિડીયોની છેલ્લે હું કહીશ કે જો તમને આ વિડીયોમાં સૂત્ર સમજાણું છે, હેરોનનું સૂત્ર, તથા મેં તમને જે થિયરી સમજાવી છે તે તમને સમજાણી છે, તો ચોક્કસ તમે વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવો કે સરસ રીતના સમજાઈ ગયું છે. તથા તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો. તથા તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો. ધન્યવાદ.